હા ગુડ જોબ નાની Yeah. ને આન્સરમાં શું આવશે આન્સર ના કરવાનું ને આન્સર કેવી રીતના કરવાનું છે વાય કરવાનું હા બ્રેકેટમાં પેલા બ્રેકેટ હા પહેલાં બ્રેકેટ પછી વાય પછી પ્લસ 6 હા 6 આવશે પાછું પ્લસ ઓ પછી અહીંયા શું આવશે હા બ્રેકેટ બ્રેકેટ હા પણ અહીંયા પ્લસ નહીં આવે હા એ નહીં આવે આ બ્રેકેટ આવે અને પછી 5 ઓ પણ પેલા શું આવશે હા આ બ્રેકેટ છે હા અને પછી અહીંયા 2 વાય છે 30 છે તો અહીંયા શું આવશે વાય હા વાય ને પછી 5 કે 6 5 આવશે ઓ ને વચમાં પ્લસ હા આવી રીતે વાય હા. પ્લસ 1 ગુડ જોબ હજી તો નથી હજી તો પાછી ભૂલી જાય હા ઓકે ગુડ જોબ પછી ને આન્સરમાં વાય હા પ્લસ પ્લસ 13 13 હા હા 5 પ્લસ 3 હા તમે એકદમ પાસ કરો છો we are enjoying afternoon ukaro with factoring of the polynomials Nani આને શું કહેવાય આ આખો પોલિનોમિયલ હા હા પોલિનોમિયો અને આન્સર આવે ને ફેક્ટર કે આ પ્લસ ને ઓલું આવે ત્યારે તમે આ કરો તો આ ફેક્ટર આ કહેવાય ફેક્ટર કે આન્સર ઈ ફેક્ટર હા